ફટાકડા નહોતા ફોડી શક્યા ને તમને કાલે મારે ઉતાવળમાં પૃથ્વી મારા પપ્પાની ગાડીમાં ચડી ગયું શનિવાર એટલે આજ તો બરાબર ધ્યાન રાખીને ગાડીની સ્ક્રીન જોવામાં આવે હું આવી પેપર મૂકતો હતો અને તમારે પકડવી નથી તો આજ આમાં બેસી જાઓ નેક્સ્ટ સ્ટેશનમાં ઉતરી જાજો એ તમને 2 નંબર ઉપર ઉતારશે અચ્છા તમારે મુંબઈ રિટર્ન થવું છે હા બરોબર તો બરોબર મને એમ કે તમારે નાલા ભાઈંદર જવું છે મુંબઈ જવું છે તમારે હા તમારી સીટ ફિક્સ છે તમારું સર્કલ હશે એમાં બરોબર બરોબર રોજનું હોય હા સાચી વાત છે કામ આવે 100%.
Bye.